બોટાદના રાણપુર તાલુકામાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે। કસબાથી ગામથી કેરિયા ગામે જતો માર્ગ બંધ કરવામાં આવ્યો। રોડ પર 3 થી વધુ વીજપોલ ધરાશાયી થયા। રોડ પર વીજપોલ ધરાશાયી થતા રસ્તો બંધ કરવામાં આવ્યો છે। રોડ પર 3 થી વધારે વીજપોલ ધરાશાયી થયા છે। દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો। જો કે સદનસીબે અહીં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ વીજપોલ ધરાશાયી થતા હાલ તો આ રોડને સદંતર રીતે બંધ કરવામાં આવ્યો છે, કેમ કે જોખમી સાબિત થઈ શકે છે। રાણપુર તાલુકામાં ભારે પવનના કારણે આ ત્રણેય પોલ ધરાશાયી થયા।